તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાડીએ નથી રાખ્યો વ્લોગ, આજે મારા ઘરે રાખ્યો છે. અને અમારા એક ખાસ મહેમાન તો જો પહેલા જ આવી ગયા. એ આવો. હા. ઓહો, તમારા ચામડી જેવા બૂઠા પર. તો આજે આ ભાઈ નથી બનાવવાના, મારી એક બેન આવે છે. એ આપણને પુલાવની રેસીપી આપવાની, અને એ પુલાવ બનાવે એટલે હું એને સ્પેશિયલી કહું કે જ્યારે બનાવું ત્યારે મને ફોન કરવાનો, એટલે હે ને હું સ્પેશિયલી અહીંયા ખાવા જાઉં. કેટલા વાગ્યા મેડમ? મોટા માણસો આવ્યા ઉપર. આખો દી કોઈ ફોનમાં જ વાતું કરતો ઉપર હે. ના રે ના. જય શ્રી કૃષ્ણ કરી આવ. બધા હાજી. હવે હે ને સવારની રાહ જોઉં. એક તો તું આવી 12 વાગે. પુલાવ બનાવ ફટાફટ ખાવા. એને પુલાવ નો કહેવાય, એને વઘારેલા ભાત કહેવાય. આપણા ગુજરાતીઓનું ફેમસ છે ઈ તો ખબર છે. અને બાયુને કાંઈ ન મળે અને 5 મિનિટમાં રેડી થઈ જાય, એટલે બધાની માટે સહેલામાં સહેલા વઘારેલા ભાત. તો બધા લેડીઝોને ખબર જ હશે. જેને ખબર હોય એ કમેન્ટ કરજો અને મને કહેજો કે તમારા ઘરે વીકમાં કેટલી વાર વઘારેલા ભાત બને છે. અમારા ઘરે તો વીકમાં 5 વાર વઘારેલા ભાત હોય, 2 દિવસ રોટલી હોય. એટલે અમારે તો આવું છે. તમે કોમેન્ટમાં કહેજો કે વીકમાં તમારા ઘરે કેટલી વાર વઘારેલા ભાત બને છે. તો હાલો આપણે વઘારેલા ભાત બનાવશું. ઓકે, તો હવે એમાં શું શું જોશે બધા? તો એમાં જોશે ડુંગળી, બટેટા, ટમેટા, મરચાં, લસણ અને આદુ. લસણ આદુની પેસ્ટ આવશે. પછી તો જે મેજોરિટી જે આપણે મરચાં મસાલા યુઝ કરતા હોય, મરચું, ધાણા જીરું, હળદર, એ બધું. અને અગર જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો તમે લસણ ડુંગળી સ્કીપ કરી શકો છો. અને બસ આટલું જોશે. અને તમે કોઈ બી વેજીટેબલ અંદર ઇન્ક્લુડ કરવા ઈચ્છો તો કોઈ વેજીટેબલ તમને સારું લાગતું હોય તો એ નાખી શકો છો. બાકી અમે તો મેજોરિટી ડુંગળી, બટેટા, ટમેટા અને મરચાં આટલું ઇનફ છે. આનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે. પણ અગર જો તમારે કોઈ વેજીટેબલ ઇન્ક્લુડ કરવું હોય તો તમે કરી શકો છો. મારે ગમે ત્યારે છે ને ભૂખ લાગે ને એમ થાય ને કે બહારનું નથી ખાવું, ઘરનું નથી ખાવું, એટલે હું બધાને ફોન કરું, બધા ભાત બનાવવાનું. બધા એમ કે હા. બધા આમાં શાકભાજીમાં કેટલી વસ્તુ હોય? થોડીક તમારે જેટલી ક્વોન્ટિટી જોતી હોય, તમે લોકો જેટલા જણા જમવામાં હોય એ પ્રમાણે તમારે માપ લઈ લેવાનું. અને તમને એ તો કીધું કે વેજીટેબલ્સ અગર સારા લાગતા હોય તો તમે બધા વેજીટેબલ યુઝ કરી શકો છો. ગાજર છે, પછી ફ્લાવર છે, અમુક તો દીદી આવું જ કીધા રાખે કે ગુજરાતી બોલે એમ. તમને જે શાકભાજી જોતા હોય અમારે અને તઈ હું આવ મૂળ બગાડ નાખ્યો મારો. કેપ્સિકમ ની બદલે કે મેક્સિકન મરચું કાપશું. હે મેં કીધું કયું મરચું હતું કે મેક્સિકન. અરે રે. એટલે અમુક લોકોને તો મેં રીંગણા એવું બધું નાખતા જોયા છે, પણ મને એવું કઈ ભાવતું નથી. એટલે નો ભાવે. પછી કેવો ટેસ્ટ આવે? પાઉંભાજી જેવો ટેસ્ટ આવે. રીંગણા ને એવું બધું ઇન્ક્લુડ કરો ને તો બધા. એકવાર ને અમે અનુષ્કા શર્મા બોલે ને એવો બ્લોગ બનાવ, ઓલા રીલ્સ બનાવતા હતા. તો આ ભાઈ ને હે ને અનુષ્કા બોલતો, ઈ અકુંસા બોલે. પછી મને ભૂલાવી દીધું, હું અકુંસા કરવા માંડ્યો. ઓલા બધા મને કે તમે કા અકુંસા કરો? ખાલી બોલવાનું એટલું હતું, ભાભી તમે અનુષ્કા શર્મા જેવા લાગો કે અકુંસા શર્મા. એમાં કેટલો ટાઈમ? 15. ઓહો, તો એ BTS માં રાખી દેવાય ને. અમારા લોકોને તો કઈ લગ્ન કરવાની ઓલી હે નહીં. અમે તો હું, તેજભાઈ, હિરાણીભાઈ, મારી બેન. તમે બટેટા કે જો છાલવાળા આગળ રાખો ને તો મજા આવશે. હું તો છાલવાળા રાખું છું. અને તમને છાલ કાઢી નાખવી હોય તો તમે કાઢી શકો, બરાબર. પણ છાલવાળાનો ટેસ્ટ મને સારો લાગે છે એટલે હું આ રાખું. મીઠા લાગે છાલ હોય ને તો. આપણે છે ને પછી બટેટા અને વટાણાને પાણીમાં ધોઈ લેશું, પછી વઘારમાં નાખશું. તો હવે આપણે લસણ ફોલી રહ્યા છીએ. મને એક આમાં બહુ કંટાળો આવે લસણ ફોલવામાં. અને મારે જો એ મારે હે ને અડધા નેલ છે ને અડધા નીકળી ગયા છે કપડાં ધોઈને. તમે મંગળ ગ્રહ ઉપર આવી સિસ્ટમ હે?
કે મંગળ ગ્રહ ઉપર રહ્યો હતો તો તને જ ખબર પડી આ ચામડીનો કલર જોઈને તને મેચિંગ નતો આવતો બરી ગયા હસોડા ની કઈક લસણ ફોલવાનું ઓલું નીકળું હે ને ઈ લઈ લેવું જોયો આપણે ખરેખર ગબો આવે કાઈ ના એવું તમે ચાલુ કરો ને કઈક વેચવાનું કેદી ચાલુ કરો મંગળવારે ગણેશ ચોથ હે ને ત્યારે ઓપનિંગ હે એનું એટલે કઈ જગ્યાએ નીચે પાર્કિંગમાં જ અત્યારે તો ઓકે પાર્કિંગમાં કરશું અને પછી આગળ જોશું ડુંગળી માટે તો બધાના ઘરે મોસ્ટલી ચોપર આવી જ ગયું હોય છે પણ મને ચોપરની ડુંગળી ભાતમાં ભાવતી નથી એટલે હું તો હાથેથી જ સુધારું છું મોટી મોટી સ્લાઇસ કરીને પછી વઘારમાં રાખવાની એટલે એનો ટેસ્ટય સારો આવે ને ઝીણી ડુંગળી પછી દેખાતી નથી મને ડુંગળી દેખાય ને તો જ ભાવે ખાલી ટેસ્ટ ભાવતો નથી ખાંડણીમાં છે ને આદું નાખ્યું છે અંદર નીચે લસણ છે પછી 2 મરચી છે અને 1 મોટું મરચું ને હવે નમક નાખીને આને મસ્ત એવું ખાંડી નાખશું મને છે ને ક્રશ કરેલી ગ્રેવી નથી ગમતી એટલે હું તો ખાંડીને નાખું છું તમારે ક્રશ કરવું હોય મિક્સચરમાં તો તમે લોકો કરી શકો છો પણ મને તો ખાંડેલું વધારે ગમે છે એટલે હું ખાંડીને જ નાખું છું તો આપણે પહેલાં કુકર લઈ લીધું છે મોટી સાઇઝમાં ભલે તમે નાનું કરો પણ ઓછી કરો પણ સાઇઝ મોટી રાખો ને તો સારું હું કુકર ધોઈ આવું પાણીથી એટલે એ હરકું ખાંજો તને કહું કાઢિયા તું તો એવું લાગે હું ગમે એ વસ્તુ કદાચ ઉટકેલી લઉં ને તોય પાછું નળમાંથી પાણી ધોઈને એમાંથી કાઢું સૌથી પહેલાં આપણે તેલ નાખશું તમે તેલ ઓછું ખાતા હોય તો ઓછું પણ આમાં વધારે હોય ને તો જ સારો ટેસ્ટ આવે હાલો પહેલાં ધોઈ લેશું આપણે 2 પાણીએ ધોવાનું કેટલા 2 પાણી એટલે કેમ એટલે એકવાર આ પાણી કાઢી નાખવાનું એક આજી ડેમનું ન્યારી ડેમનું પહેલાં નાખશું આપણે આખું જીરું હું તો આમાં રાઈ નથી નાખતી અગર તમારે નાખવી હોય તો તમે નાખી શકો જીરું એકદમ પાકી જાય પછી બધો ગરમ મસાલો આખો લેવાનો મસાલામાં આપણે તજ લવિંગ બાદિયા સૂકેલા મરચાં તમાલપત્ર આટલું એડ કરશું તો આ મસાલો પાકી ગયો છે હવે ડુંગળી નાખશું ડુંગળીથી જ વઘાર કરવાનો તો જ સારો ટેસ્ટ આવશે ચપટી કેવી હિંગ નાખવાની અને ડુંગળી સાતડે ને ત્યાં સુધી કુકરનું ઢાંકણું ઊંધું કરીને એની ઉપર ઢાંકી દેવાનું ઊંધું રાખો કે સીધું તમને જેમ અનુકૂળ આવે એમ થોડી વાર પાકવા દેવાની ડુંગળી બદામી કલરની થાય ને પછી એમાં બધા મસાલા એડ કરવાના ત્યાં સુધી આપણે પેસ્ટ રેડી કરી લઈ તો આપણે પેસ્ટ ખાંડણીમાંથી લઈ લીધી છે વાટકામાં અને હું છે ને બધો મસાલો આમાં જ ભેળવી દઉં છું તમારા લોકોને ઉપરથી કોરો નાખવો હોય તો તમે નાખી શકો છો મરચું સ્વાદ અનુસાર તમે જેટલું તીખું ખાતા હોય એટલું પહેલાં હળદર લીધી આપણે પછી લાલ મરચું પાવડર અને હવે ધાણા જીરું મીઠું સ્વાદ અનુસાર તમે લોકો જેટલું ખાતા હોય એટલું પછી પેસ્ટમાં પાણી મિક્સ કરી દેવાનું હલાવીને જોઈ લેવાનું એકદમ સાવ પતલી નહીં કરવાની ને બહુ જાડુંય નહીં રાખવાનું એકદમ આમ મિડલમાં આમ કહેવાય ને આમ આપણી ચમચીમાં ઉપડે ને એવું પેસ્ટ બનાવી લેવાની તમારે અગર કોરું મરચું ને હળદર ને એ બધું નાખવું હોય તો તમે લોકો એ રીતે નાખી શકો છો પણ હું આમ નાખું છું તો પેસ્ટ રેડી થઈ ગઈ છે અને ડુંગળી પણ પાકી ગઈ છે તો હવે એમાં આપણે પેસ્ટ ડાયરેક્ટ ઉમેરી દઈશું ગાઈસ મસાલો પાકી ગયો છે વાહ બધા સુગંધ એમ આવે છે હવે નાખશું આપણે ટમેટા તમે ટમેટા ન નાખવા હોય તો તમે સ્કીપ કરી શકો છો પછી 2 પાણીએ ધોયેલા બટેટા ને વટાણા એક આજી ડેમનું ન્યારી દેવું 2 પાણી મીન્સ કે એકવાર ધોઈને કાઢી દેવાનું ને પછી રાખવાનું એટલે પાણી ચોખ્ખું રહે જો
તો જો બધું મિક્સ થઈ ગયું છે. હવે આને ઉકળવા દેવાનું થોડી વાર, પાછું મસાલો ચડી જાય બધો એટલી વાર. ત્યાં આપણે ભાત ધોઈ લેશું. તો ભાત તમે ગમે એ લઈ શકો, કુપનના ચોખાઈ લઈ શકો, જીરાસરે લઈ શકો અને બાસમતી લઈ શકો. અત્યારે આ જીરાસર હોય એવું લાગે છે, મને તો ખબર નથી જાજી પડતી. ભાતમાં જીરાસર જ છે. તમારે જેટલા બનાવવાના હોય એટલા લઈ લેવાના. અમારા તેજભાઈને તો ભાત બહુ ભાવે એટલે વધારે બનાવવા પડશે. આને 2 પાણી ધોવાના, આને 5 પાણીએ. હું તો જ્યાં સુધી વ્હાઈટ પાણી ન આવે ને ત્યાં સુધી ધોઉં. એકદમ મસાલો પાકી ગયો છે. મને તો મોઢામાં પાણી આવે જોઈને. આને ખાઈ લેવું, ભાત નાખું ખાઈ લે. એવું કરવું છે? પછી ભાત ઉમેરી દેવાના આમાં. એકદમ મિક્સ કરી નાખવાના. 2 સેકન્ડ પછી પાણી તમારે જોતા પૂરતું નાખી દેવાનું ભાતના પ્રમાણમાં. કિરાણીભાઈ ભાત વાત. હા આપણે કરી ચાલુ. હું ભાત વેચવાનું વઘારેલા ભાત રેકડી લઈને ઊભા રહી. જો એકદમ બુડબુડિયા બોલવા માંડે પછી પાણી નાખવાનું. બુડબુડિયા ફ્રેન્ડ બોલવા માંડે પછી પાણી નાખવાનું. તો કેટલી સીટી મારવાની? સીટી તો મને તો બળેલા વધારે ભાવે, નીચે બેસી ગયા હોય ને એવા ભાત, એટલે હું તો 5-6 વગાડું. થોડુંક ઉપરથી મીઠું નાખું છું, મને જોઈને તો એવું ફીલ થાય છે કે ઓછું હોય છે. નાખી દીધું. હવે ટેસ્ટ કરીશ નહીં હું, આપણે પછી જ. કોન્ફિડન્સ લેવલ 100. હવે આપણે કુકર બંધ કરી દઈશું. સામે છે. ઉપરથી કોથમરી રાખી દેવાની. તમારે ન નાખવી હોય તો સ્કીપ કરી શકો તમે. પાંચ સીટી થઈ ગઈ છે. હવે આને વિસમવા દેવાનું કુકર, પછી ખોલવાનું, પછી ખાવાનું. વિસમવા દેવાનું એટલે હું બધા એટલે એમ કે એની વરાળમાં થોડા કચરા ભાત કાચા રહી ગયા હોય ને, તો આ વરાળ અંદર હોય ને તો ભાત પાકી જાય, એટલે એને વિસમવા દેવાનું કહેવાનું. જો જ્યાં સુધી બધા લેડીઝને ખબર જ હોય, જ્યાં સુધી આ સીટી આમ અવાજ આવે ને ત્યાં સુધી કુકર નહીં ખોલવાનું. થોડી વાર પછી પાછો અવાજ આવતો બંધ થઈ જાય એટલે કુકર ખોલીને પછી ખાવાનું. અને જેને ઉતાવળ હોય એ લોકો આવી રીતના ચમચાથી વરાળ કાઢીને જમી લેતા હોય. કામાસી કાંઈ નક્કી ન કહેવાય, જેને ઉતાવળ હોય એ. હા, માસા માટે આમાં શાક બનાવ્યું ગુવાર બટેટાનું. આમાં અમારા વઘારેલા ભાત, મને તો ભાત હોય એટલે કાંઈ જોઈએ જ નહીં. તો આપણે જોઈ લઈ. જો ભાત થઈ ગયા છે મસ્ત. જલ્દી ડીશમાં કાઢીને દે, ભૂખ લાગી. મને સુગંધ તો બહુ મસ્ત આવી. હવે તમારા લોકોને ટેસ્ટ કરવા હોય તો આવી જાઓ ઘરે. બધા મારી પ્લેટ બનાવસ ને? હા, તો વાંધો. તમને ટીનીને તો પહેલા જ દઈ દેવું પડે, નકર તમે તો. હા, સો ગાઈઝ, આપણા વઘારેલા ભાત તૈયાર છે, જેને તેજભાઈ પુલાવ કહેતા હતા, પણ આ પુલાવ ન કહેવાય, વઘારેલા ભાત જ કહેવાય. અને તમે લોકો ઘરે પણ ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમે ટ્રાય કર્યા પછી તમને આનો ટેસ્ટ કેવો લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વ્લોગ કેવો લાગ્યો એ અમને કોમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો, અને આ રેસીપી તમારા ઘરે જરૂર ટ્રાય કરજો અને અમને એ પણ જણાવજો. અને તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે બધા આ વિડીયો વોટ્સઅપમાં શેર કરી દો અને મારી આ તેજ આહિર બ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરો.